ધોરણ 6 પ્રકરણ 3 સંખ્યા સાથેની રમત સ્વાધ્યાય 3.3 પ્રશ્ન 1 જેમાં આપણને એક કોષ્ટક આપેલું છે ને એમાં આપણે બે ચાવી શીખી ગયા, 2 ની અને 3 ની ચાવી. આજે શીખવાની છે આપણે 4 ની ચાવી. તો 4 ની ચાવી માટે શું છે? વિભાજ્યની ચાવીઓમાં 4 માટેનો નિયમ શું છે? તો 4 માટેનો નિયમ છે કે સંખ્યાના એકમ અને દશકના 2 અંકોથી બનતી સંખ્યાને, ખાસ યાદ રાખો કે એકમ અને દશક આ બંને અંકો દ્વારા જે સંખ્યા બને છે એ સંખ્યાને જો તમે 4 વડે, એકમ અને દશક વડે બનતી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને પણ 4 વડે નિશેષ ભાગી શકાય છે. એકમ અને દશક બે અંકોને ભેગા કરી અને એ બંને અંકોને ભેગા કરી એટલે એ બંને અંકો છે એને લઈ અને એ બંને અંકોને જો તમે 4 વડે નિશેષ ભાગી શકો તો આખી જે સંખ્યા છે ને એને 4 વડે ભાગી શકાય. તો પ્રશ્ન એ થાય આખી સંખ્યા એટલે તો કે આવી રીતે અહીંયા એક સંખ્યા આપણને આપી છે 2856, અહીંયા આપી છે 39210. તો આ જે સંખ્યા છે એમાં એકમ અને દશકનો અંક, આ એકમ અને આ દશક, આ બંને અંકોને જો તમે 4 વડે ભાગી શકો, અહીંયા આપણી પાસે 56 થશે અને અહીંયા 10 થશે. તો આ 56 ભાગ્યા 4. હવે આ જે અંકો છે એને 4 વડે ભાગીએ તો કે 4 એકાને 4, એક વધશે 6 નીચે ઉતારો, ચોકે ચોકે 16. તો આને આપણે નિશેષ ભાગી શક્યા. તો જો આને આપણે નિશેષ ભાગી શકતા હોય, આ જે ભાગાકાર મળ્યો એમાં આપણે 56 લીધા અને એ 56 ને આપણે 4 વડે ભાગ્યા તો 4 વડે નિશેષ ભાગી શકાય. તો પછી આખો ભાગાકાર કરવા બેસવું ના પડે, આ સંખ્યાને તમે 4 વડે ભાગી શકો છો. એટલે કે 4 માટેના નિયમમાં આ સંખ્યાને તમે 4 વડે ભાગી શકો. એટલે આ 4 ની ચાવીમાં આનો સમાવેશ થઈ શકે કે ભાઈ 2856 ને તમે 4 વડે નિશેષ ભાગી શકો છો. એવી જ એક બીજી સંખ્યા અહીંયા આપી છે. ઘણી વખત પ્રશ્ન એવો થાય કે બેકી સંખ્યા હોય એટલે એને આપણે 4 વડે ભાગી શકીએ. તો હા, એવું દર વખતે એવું થતું નથી. દરેક વખતે 4 વડે બંને સંખ્યા, જે સંખ્યા તમને આપી છે એને ભાગી શકાય એવો કોઈ નિયમ છે નહીં. 10 ભાગ્યા 4 કરીએ, 4 દૂને 8. તો અહીંયા શેષ મળે છે કેટલી? 2. અહીંયા શેષ મળે છે એટલા માટે એ સંખ્યાને તમે 4 વડે ન ભાગી શકો. 10 ને તમે 4 વડે ન ભાગી શક્યા એટલે આ આખી જે સંખ્યા છે એ સંખ્યાને તમે 4 વડે ન ભાગી શકો. અહીંયા 56 ને આપણે 4 વડે ભાગ્યા, તેથી કરીને આખી સંખ્યાને 4 વડે ભાગી શકાય. પછી આનો ભાગાકાર કરો તો તમને ભાગાકારમાં નિશેષ સંખ્યા જ મળવાની છે, શેષ વધવાની નથી. આમાં તમે અહીંયા જે એકમ અને દશક છે તો એમાં શેષ 2 વધી તો કદાચ તમે આખી સંખ્યાને લો તો પણ એને 4 વડે ભાગી શકાશે નહીં. એટલે 4 વડે ભાગવા માટેના નિયમમાં જો એકમ અને દશકના અંકને તમે 4 વડે ભાગી શકો, એના દ્વારા બનતી સંખ્યાને 4 વડે ભાગી શકાય તો આપેલી સંખ્યાને 4 વડે ભાગી શકાય છે. એટલે કે એનો સમાવેશ 4 ની વિભાજ્ય ચાવીમાં થાય છે. પણ ક્યારે? જ્યારે 4 વડે ભાગી શકાય તો, નહીતર નહીં. રેડી?